સૌરમંડળના પ્રશ્નો. સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? જવાબ બુધ. સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ કયો છે? જવાબ શુક્ર. સૌર પરિવારમાં કયા બે ગ્રહની વચ્ચે પૃથ્વી આવેલી છે? જવાબ શુક્ર અને મંગળ. લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ કયો છે? જવાબ મંગળ. સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? જવાબ ગુરુ. કયા ગ્રહને પાઘડીયો ગ્રહ પણ કહેવાય છે? જવાબ શનિ. યુરેનસ ગ્રહની શોધ કયા ખગોળશાસ્ત્રીએ કરી હતી? જવાબ વિલિયમ હર્શલ. કયા ગ્રહ પર વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે? જવાબ નેપચ્યુન. અવકાશમાં તરતા પથ્થરના નાના ટુકડા અથવા ગ્રહોના નાના ભાગોને કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ ઉલ્કા. પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને કયા નામથી ઓળખવામાં આવે છે? જવાબ અક્ષાંશ. પૃથ્વીના ગોળા પર દોરેલી ઊભી કાલ્પનિક રેખાઓને કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ રેખાંશ. સૂર્ય પૃથ્વી કરતાં લગભગ કેટલો મોટો છે? જવાબ 13 લાખ ગણો. સૂર્યનું મુખ્ય આવરણ કયા વાયુનું બનેલું છે? જવાબ હાઇડ્રોજન. પૃથ્વી સૂર્ય કરતાં કેટલા કિલોમીટર દૂર છે? જવાબ 15 કરોડ કિલોમીટર. કયા ગ્રહો આંતરિક ગ્રહો છે? જવાબ બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ. સૂર્યના પ્રકાશને પૃથ્વી પર પહોંચતા કેટલો સમય લાગે છે? જવાબ 8.25 મિનિટ.